नमस्कार वाहला विद्यार्थी मित्रों, ज्ञान सेतु कार्यक्रम अंतर्गत धोरण 5 ना गुजराती विषयना ब्रिज कोर्स में आप सर्वनु हार्दिक स्वागत छे। आज आपणे कदम 5 नो अभ्यास करीशु। प्रश्न नंबर 1, तमने गमता प्राणीओना चित्र दोरो, तेमनु नाम लखो अने तेमना विषे उखाणू लखो। तो जोईए, अहीं आपणे ऊंटनु चित्र दोर्युं छे अने ऊंट विषे उखाणू जोईए। पीठे मारे ढेको ने ऊंची छे वाहन तरीके राखे मने रणना लोको। त्यार पछी बीजू घोड़ा विषय नो उखाणो जोईए। दौड़वामां हूँ पाको छू, शक्तिनू हूँ उदाहरण छू, राजा ने हूँ वालो छू, घणा रंगोमां मळो छू। त्यार पछी आपणे जोईए प्रश्न नंबर 2, नीचेना प्रश्नोना जवाब लखो। पहेलू, बाळपणमां उखाणा अने वार्ताओ कोनी पासेथी वधु सांभळवा मळे? उत्तर, बाळપણમાં ઉખાણા અને વાર્તાઓ દાદા અને દાદી પાસેથી વધુ સાંભળવા મળે। બીજું, સવાર અને બપોરના તડકામાં તમારા પડછાયામાં શું ફેરફાર થાય છે? ઉત્તર, સવારે અમારો પડછાયો લાંબો હોય છે, જ્યારે બપોરે અમારો પડછાયો ટૂંકો થઈ જાય છે। ત્રીજો સવાલ, જોગીને કેવી રીતે ઓળખી શકાય? ઉત્તર, જોગીને માથે જટા હોય છે, તેના આધારે આપણે તેને ઓળખી શકીએ। ચોથો સવાલ, કમ્પ્યુટરની શી વિશેષતા હોય? ઉત્તર, કમ્પ્યુટર આખી દુનિયાને ઘરમાં લાવે છે, તે કામ ફટાફટ કરે છે, તેમજ જ્ઞાનની બારીઓ ખોલે છે। પ્રશ્ન નંબર 3, નીચેના ઉખાણા વાંચો, વિચારો અને તે કોણ કહે છે તે લખો। પહેલું, એક પક્ષી એવું જે દરિયે ડૂબકી મારે, વળી ઊંચું કૂદે ને દરિયા કિનારે રહે? તો જવાબ આવશે પેગ્વિન। બીજું, એક જનાવર ઇતું તે પૂંછડે પાણી પીતું, તો અહીં જવાબ આવશે દીવો। ત્યાર પછી ત્રીજું, છ પગવાળી હું મીઠાશ લાગે પ્યારી, બે પાંખવાળી બધી જગ્યાએ હાજર, તો જવાબ આવશે માખી। ચોથું, માં ધોળીને બચ્ચા કાળા, માં મરે તો બચ્ચા વહાલા, અહીં જવાબ આવશે એલચી। ત્યાર પછી પાંચમું, પીઠે મારે ઢેકોને ઊંચી છે ડોક, વાહન તરીકે રાખે મને રણના લોકો, તો અહીં જવાબ આવશે ઊંટ। ત્યાર પછી પ્રશ્ન નંબર 4, એકમ આધારે અધૂરા ઉખાણા પૂર્ણ કરો। પહેલું, સવારે આવે સાંજે જાય, કોઈ ન જાણે ક્યાં સંતાય। બીજું, રહે વૃક્ષ પર પણ પક્ષી નથી, ભરેલું છે જળ પણ ઘોડો નથી, માથે છે જટા પણ જોગી નથી, છે ત્રિનેત્ર પણ શંકર નથી। ત્યાર પછી ત્રીજું, દુનિયા આખી ઘરમાં લાવે કામ ફટાફટ કરતું, જ્ઞાનની સૌ બારીઓ ખુલ્લી એક જ કિલમ કિલ કરતું, એક જ ક્લિકમાં કરતું। ત્યાર પછી પ્રશ્ન નંબર 5, પેજ નંબર 26 ઉપર આપેલ કોષ્ટકમાંથી નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ લખો। પહેલું, દિવસ એટલે કે દહાડો, આકાશ એટલે ગગન, માણસ એટલે માનવ, પક્ષી એટલે કે પંખી, દુનિયા એટલે જગત અને ઉત્તર એટલે કે જવાબ। ત્યાર પછી અહીં તમે જોઈ શકો છો, આપણને કહ્યું છે એક કોષ્ટક આપવામાં આવેલું છે અને તેની અંદરથી કેટલાક શબ્દો ફરતે આપણે લંબચોરસ કરવાનું છે। તો જોઈએ, માનવ, ત્યાર પછી જવાબ, જગત, દાડો, પંખી અને ગગન વગેરે જેવા શબ્દો ઉપર અહીંયા આપણે ચોરસ કરેલું છે, લંબચોરસ કરેલું છે। હવે ત્યાર પછી પ્રશ્ન નંબર 6માં એવું કહ્યું છે કે તમે શોધેલા સમાનાર્થી શબ્દનો ઉપયોગ કરી અને ફકરો લખો। તો જોઈએ આપણે ઉત્તર, એક દહાડે ઘણા બધા માનવીઓ જગત જોવા માટે નીકળ્યા, ફરતા ફરતા ગગન તરફ તેમની દ્રષ્ટિ ગઈ, જોયું તો ગગનમાં ઘણા બધા પંખીઓ ઉડી રહ્યા હતા। સૌના મનમાં એક જ વિચાર આવ્યો કે પંખીઓ કેવી રીતે ઉડી શકતા હશે, જેનો કોઈ પાસે જવાબ ન હતો। પ્રશ્ન નંબર 7, જરૂરી અક્ષર ઉમેરી અર્થપૂર્ણ શબ્દ બનાવો। તો જુઓ, પહેલું છે નારિયેળ, બીજો શબ્દ બનશે વરસાદ, ત્રીજો શબ્દ બનશે તકલીફ, ત્યાર પછી બાજુમાં જુઓ, પહેલો શબ્દ બનશે પડછાયો, બીજો શબ્દ બનશે શાકભાજી અને ત્રીજો શબ્દ બનશે દરવાજો। તો બાળમિત્રો, આ પાઠનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર। ફરી મળશું આપણે નવા એક પાઠ સાથે।